વાગ્યાના કુરકુર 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 ત્રણેય કરે. ગીતાબેન, જયેશબેન, તાર માસા એક્સિડન્ટ થયું હતું ને, હું દવાખાને દાખલ હતી ને ત્યાં જા જોઉં તો ખરી ગાડીનો ભૂકો થઈ ગયો. અને બાપા આજ તો ઝાકર હતી કે વાત પૂછો માં, એકદમ ઠંડો ઠંડો બરફ જેવો પહોળો નતો. મને ડોક્ટરે કઈ ના જ નથી પડી. એને કીધું કામ કરો, દોડો, હળિયું કાઢો ને તમારા ઘરવાળાને લોહી પીવું એટલે તમારા લોહીના ટકા વધી જાય કે જો ન વધે હું કે તમારે હું છૂટાછેડા દેવા મને એ લખાણ થતું હતું. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. ને ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો. અને ધારાબેન બસ હમણાં તૈયાર થઈને ગયા સ્કૂલે. અને મેં ઘરના કામ ઉપાડ્યા. આજે પાણીનો વારો છે તો એક બાજુ મશીનમાં કપડાં ધોવાય છે, પાણી ભરાય છે. અને હવે બસ મારે કચરા પોતા કરવા છે અને ચા નાસ્તાની તૈયારી કરવાની છે. તો એવું બધું છે ને, આજે પૂનમ છે તો પૂનમ ભરવાઈ જવાનું છે. તો હાલો, સાહેબે આવી ગયા ધારાને સ્કૂલે મૂકીને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારમાં તો છે ને થોડીક ગટરની જ કાંઈ કરતા હતા, કેમ કે કાલે તો આવ્યા હતા તો કે આવ્યા હતા એવું કરીને ગયા. કા સાહેબ? આમે અમારે જ બધું મેનેજ કરવું પડ્યું. તો અત્યારમાં છે ને 6 વાગ્યાના બે ભાઈઓ હેરાન થતા હતા, સાહેબ અને જયેશભાઈ બે. ત્યારે આરો આવ્યો ને હવે પાણી આવ્યું છે તો થોડોક પાણીનો ફોસ મારી દઈએ ને તો થઈ જાય. કા તો હાલો, એવું બધું છે. અને પછી કરે સાહેબ દીવાબત્તી પૂજા ને પછી જેમ જઈએ માતાજીના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવીએ. તો જો નિકાલ તો થયો છે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 6 વાગ્યાના કુરકુર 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 ત્રણેય કરે. ગીતાબેન, જયેશબેન, તાર માસા તઈ આરો આવ્યો. કાલ તો ઓલા આવ્યા કંઈ કર્યું નહીં, જો આટલો કચરો કાઢ્યો, પાઇપમાં હલવાઈ ગયો. તો એ એમ જ થાય, આપણે કપડાં વાસણને કરતા હોય ને એટલે એટલે હલવાઈ જાય એટલે આ બધું થાય. ને આજ તો જો ઝાકરે એવી આવી છે. એ જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ કસરત થઈ ગઈ સવારમાં? બાકી 6 વાગ્યાના આખા શેરીને ઉઠાડી દીધા. હે સારું, હાલો તો હવે અમે ઘરના કામ લઈએ. એટલી વારમાં સાહેબ આ મોટર ને નળીને બધું હકેલે ને પછી નાઈને દીવાબત્તી પૂજા કરે. એટલી વારમાં કચરા પોતા કરી લો. કા સાહેબ? તો સારું, હાલો મળ્યા, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અત્યારે ટાઈમ ઓછો છે, કામ ઝાઝા છે, એના જેવું છે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો, તો હું સાહેબ થઈ ગયા છે તૈયાર અને ટાઈમ થઈ ગયો છે 9 વાગ્યાનો. તો હાલો હવે નીકળીએ, જઈએ માતાજીના માલ બાપાના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. સાહેબ હવે કેટલી વાર છે? હાલો, ઠંડી છે થોડી. સ્વેટર પહેરવું જો મારે? નહીં હાલે? હાલે જ ને સાહેબ. તમે ક્યાં નહીં એવું બધું જાડું પહેર્યું? હું ટોપી લઈશ જો, હું સ્કાર્ફ બાંધ લે એટલે હાલશે. જર્સી પહેરો. હા હાલો, તો સારું, હાલો મળ્યા માતાજીના મંદિરે જઈને. રામ પ્યારી તૈયાર થઈ ગઈ તો હવે નીકળીએ. સાહેબ ઠંડી હોય તો ઠંડી લાગે, ઝાકર છે બીજું કઈ નહીં. ઠાર અહીંયા થયું હતું, એક્સિડન્ટ થયું હતું ને, હું દવાખાને દાખલ હતી ને ત્યાં જા જોઉં તો ખરી ગાડીનો ભૂકો થઈ ગયો. રોડ ભીના થઈ ગયા. ઝાકર છે ઝાકર.
હાલો ફ્રેન્ડ, તો તમે બધા કરી લો અમારી કુળદેવી માં તુલજા ભવાની માના દર્શન અને આશીર્વાદ લઈ લો. માતાજી બધાની મનની મનોકામના પૂરી કરે, જે આશા હોય એ પૂરી કરે અને બસ સ્વસ્થ રાખે, નિરોગી રાખે એવા માતાજીને કે બધાને આશીર્વાદ આપજો. અને જેવી મારી બધી મનની મનોકામના પૂરી કરી એવી મારી આ વાયટી ફેમિલીના જેટલા પરિવારના સભ્ય છે એની બધાની ઈચ્છા અને મનની મનોકામના પૂરી કરજો. માં જય તુલજા ભવાની માં. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે પહોંચી ગયા છે માલબાપાના મંદિરે અને આજ તો મંદિરે બહુ ભીડ છે. જો 12 ગામના માણસો એટલા આવે. તો હાલો હવે જઈએ અને માલબાપાના દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ. હાલો ફ્રેન્ડ, તો તમે પણ બધા દર્શન કરી લો માલબાપાના. જય શ્રી માલબાપાય નાગ દેવતાય નમઃ. ઓમ શ્રી માલબાપાય નાગ દેવતાય નમઃ. તો અમે માતાજીના માલબાપાના દર્શન કરીને પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 11:15 વાગ્યાનો અને સાહેબ આવેલા છે દુકાને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મોડું થઈ ગયું કા? આજે આપણે ઘરેથી નીકળવામાં જ મોડું થઈ ગયું હતું. આજ પાણીનો વારો ન હોત ને તો વહેલા જઈ આવત. કાંઈ વાંધો નહીં, સારું હાલો ને. હાલો, કાળી કો આવી છે, બુલબુલ ને જો બધા બેઠા. આજ તો જો એક નવી જ ચકલી આવી ઉપર, દેખાતી નથી, ચક્કારાણા. તો હાલો, સાહેબ તો દુકાને નીકળી ગયા. તો હવે આપણે કંઈક રસોઈનું વિચારશું ને અત્યારે હું બનાવવું. અને બાપા આજ તો ઝાકર હતી કે વાત પૂછો માં, એકદમ ઠંડો ઠંડો બરફ જેવો પહોળો નહોતો એટલે બહુ ઠાર હતો. અત્યારે તો વાંધો નથી, તડકો થઈ ગયો, પણ ગયા ત્યારે તો બહુ જ ઠંડો પહોળો નહોતો. તો હાલો હવે જોઈએ હું રસોઈમાં બનાવીએ ને હું નહીં. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને અમારા ધારાબેનને બપોરા થઈ ગયા છે ને બેસી ગયા છે રમવા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ તો રમવામાં જ મસ્કુલ હોય ને, કલર ને પેન્સિલથી હું રમવાની મજા આવે એ ખબર નથી પડતી. હે સાહેબ? અને સાહેબ પણ દુકાનેથી આવી ગયા છે ને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે ને આજ તો સાહેબની ફેવરેટ વસ્તુ છે બધી. તો આજે બપોરામાં છે મસ્ત એવું કઢીવાળું સરગવાનું શીંગુનું શાક, ભાત, રોટલી, મગની છડી દાળ, એ પણ છૂટી, પાપડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો હાલો આવી જાઓ તમે બધા બપોરા કરવા. અને કોને કોને શીંગુનું શાક અને મગની છડી દાળ ભાવે છે મને ખાસ કરીને કમેન્ટમાં કહેજો. અમારા સાહેબને તો કોઈ પણ કઠોળ આપો છૂટા એટલે એને બહુ જ ભાવે. કઠોળની ના નહીં પાડવાની, નહીં ફ્લાવર સિવાય. લીલોતરી શાકભાજીમાં ફ્લાવર એક નથી ભાવતું, બાકી બધું ભાવે. એવું છે. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ સાહેબ. હાલો, બપોરા થઈ ગયા છે ને અમારા ધારાબેન જો ખાવાનું પચાવે છે ફરિયામાં દોડા દોડી કરીને. ધારા ગળે આવશે એમ દોડાય નહીં તડકાનું, હાલો અંદર. અને હવે અમારે જો આ દિવાલે તડકો આવવા માંડ્યો અને અત્યારે પાંદડા તો જો ખાઈ રહ્યા. હા, એ હુઈ ગયા ને એક કામ કરું, હું વાસણ ઉકી લઉં ને એટલી વારમાં મારો દીકરો ઉપર ઉપરથી આ બધા પાંદડા વાર લે. એક બાજુ ઢગલો કરી દે, હું ભરી લઈશ. વાર નાખ, દોડતી નહીં હો. યસ બોસ વાળી. તો હાલો, સાહેબને તો ખાધા ભેગું ઘેન ચડે હો. જો 2:30 થઈ ગયા છે. હા જો એટલી બધી નીંદર આવે. તમે હુઈ ગયા કે જાગો પૂછી લઉં તો જવાબ કાઢી સીધ જાવ. હા તો એ તો જાય છે, એ થોડી કે હું તમને કહે કે ઉટકી નાખું એમ. આ તો હું પૂછવા આવી હું કે તમે જાગો કે હુઈ ગયા એમ. આ માણાને ખાધા પછી એવું ઘેન ચડે ને કે એની વાત પૂછવામાં. કેટલા વાગ્યાનું ઉઠો ખબર છે તને? આજની વાત છે, વર્ષોથી તમે ઉઠો છો, નવી નવાઈ નથી કે આજ તમે પહેલી વાર વહેલા ઉઠ્યા એમ. અમે તો કંઈક 8 વાગ્યા લગી ઉતાર્યો. મજા નથી તો કપડા કોણ ધોવા? વરી બોલા મજા નથી એમ મને કઈ વાંધો નથી. જો હું નરવી નરેડી જેવી છું અને રાયડું નાખીને બોલું. તને ડોક્ટરે ના પાડી હમણાં વહેલા ન ઉઠા? મને ડોક્ટરે કઈ ના જ નથી પડી. એને કીધું કામ કરો, દોડો, હળિયું કાઢો.
ને તમારા ઘરવાળાને લોહી પીવું એટલે તમારા લોહીના ટકા વધી જાય કે જો ન વધે હું કે 5 મિનિટ પૂરા દે ને તો લોહી ચહેરા લોહી છે તો એમ ન કહેતા કે હું બીમાર છું એમ તો વહેલો ઉઠ્યો તો એટલે હું વહેલો ઉઠી જાઉં તો ન ઉઠાય તમારે ક્યાં જવું હોય હરિયે જૂતવા તો ગામમાં કોણ જાય હા એ વાત બરાબર તો તમારા વગરના રોડ કોણ માપે કાધારા એ કોન્ટ્રાક્ટ તમને જ આપ્યો છે પગાર આપે કે કઈ નથી આપતા ખાવું પીવું ત્રિદિન મહિનો ત્રિદિનો મહિનો પૈસા પીવાનું તો આ રૂમમાં નથી હોવાનું ગોદડું પાથરો એટલે ધારાઈની બાજુમાં થોડીક વાર હોય એટલે હું આની આવી જાય જવું છે કેવા છે મારે પંખાની હવા તો નીંદર નહીં બગડે પંખો આપણે ન્યા નથી મારે 15 મિનિટ સુવાનું હોય 15 મિનિટ અહીંયા સુઈ લઉં ને પછી ત્યાં માથા કૂટ કરવાની છે કેવા છે જાણે કેમ આપણે હુવા જ ન દેતા 3 વાગ્યા લગી નીંદર ફાહોડીને જાય અઢી થયા અડધી કલાક નીંદર થાય 15-20 મિનિટ તમારે થાકો થાય અહીંથી ઉઠી ટાઈમ થઈ જાય જોયું ને કેવો જુગાડ છે આ મારું રોજનું છે હું વાસણ ઉટકી લઉં ને તો સાહેબને નીંદર થઈ જાય પછી અહીંથી વાન વાથી વા મીંદડીને બચ્ચાને જેમ છે ને ઘર બદલાવી લઈને તો દુકાન જવાનો ટાઈમ થઈ જાય ને કાં કોકને કોકનો ફોન આવી જાય પછી અમારી મા દીકરીને શાંતિ હોય 5 વાગ્યા લગી હા તમારું ઘણી તૂચું હોય 10-15 મિનિટ અહીંયા નીંદર થાય ત્યાં તો બધી ધારાય નહીં હોવા દે એ વાત સાચી છે સારું હાલો બાપા સાહેબને હુવા દે નહીંતર નીંદર ખોટી થાય તો પછી માથું દુખશે વળી ઉપાધિ નહીં તો ધારા જો ફરિયા વારે છે જો કેટલા પાંદડા ખાઈ રહ્યા એ બેન એમ નહીં એમ નથી લઈ આવવા ચૂલા ભેગા કરી દે હું ભર લઈ દીકરા ચૂલા પા ત્યાં ખાલી ભર રાખ દે ચૂલા પાસેથી ને અહીંથી બધા ભેગા કરીને રાખ દે હમણાં જો કલાકમાં પાછા એટલા ઢગલો થઈ જાય પછી હું બધાય ભર લઈ સારું હાલો તો વાછણ ઉટકી લઈએ ને પછી મળીએ આજ જાજા વાસણ નથી થોડાક જ છે હું રાયડું નાખો ફરિયાદ કરો તો હાકર મારવી જ પડે કોણ ઘરી જાય એમાં હે આ એટલા માણા બેઠા કૂતરું નથી ફરકતું પણ આ માણા બેઠા આમ આવે જાય બધા જવું જાણીતા હે ઈ ભલે અંદર એ જાણીતા બેઠા તો એના ઘરમાં હોય તો હમણાં નવરી થઈને હાહુ બે બાઈને આવ્યું તો કઈ મારી ડેલીને ધ્યાન રાખવા બેઠા હોય એના ઘરનું ધ્યાન ન રાખે આપણી ડેલીમાં જો હું આવ્યો તો તમે જોયું ને તમારે બેન બેન કરવાનું શું છે એ કહી દે ને પેલા બાંધવું છે તો ચા પીવે ચા પીવું ને તો લફું કામ કરો જોઈ લે કેવા હવે ડેલી બંધ કરતા આવો હાલો ચા પીવા મેં વળી હમણાં ઉઠી ને બસ ફળિયું વાર્યું ને વાસણ ચડાવતી હતી તો મેં કેમેરામાં જોયું કે સાહેબને દુકાને ઘરાક છે કે નહીં તો સાહેબ ફ્રી બેઠા હતા મેં કીધું ફોન કરીને બોલાવું કે હાલો રોંઢાની ચા પીએ હારે ત્યાં તો ત્યાંથી બાટતા ને ફરિયાદ કરતા આવે લે હજી જો પણ કામે પડ્યું આ ઢગલો કપડા હકેલબાના પડ્યા 5:30 થઈ ગયા એ મગજમાં ન હોય તમને ખબર જ છે કે તમારો ડેલીને બાઈને પગ જાય ને એટલે ડેલી હાકર લાગી જાય તમે આવો ને ત્યારે ડેલી ખુલે નિયમ એ નિયમ બરાબર કા એવું બધું શું કામ છે દુકાન હાવ નવરા જ બેઠા હતા મેં જોયું મેં જોયું ત્યારે તમે નવરા બેઠા હતા લખાણ નહોતું થતું તમારે હું છૂટા છાડા દેવા મને એ લખાણ થતું હતું કઈ કહેવાત આ જો આમ આ જો લખાણ ખોટું હોય ને એને સુધારી શકે લખાણ ખોટા ન સુધારી તમે છો લખાણ ખોટા લે કઈ વાત ક્યાં પહોંચાડી આલી મારે 2-4 વાસણ છે તો હવે ગોઠવી જ દઉં મેં કીધું કેટલી રાહ જોવી ચા ઉકરી ઉકરીને અડધો થઈ જાય તમે મારું કામ તો કરું તઈ તમારું વચન તો બહુ છે કેવી સરસ નીંદર આવી ગઈ હતી સાહેબ અમારે તમારે જેમ 10 મિનિટ ન હોય હવે આરામ કરવાનો તો પૂરો કરવાનો જો જે નીંદર ઉડે તો ઉઠવાનું તો 5:30 થઈ ગયા મા દીકરી બે ઉઠીએ તો આવીએ ને તો એ તો હજી જો ઉતી છે કાંઈ વાંધો નહીં એક દી જાઉં અમે શાકભાજી લેવા જાઉં ટેન્શન લેવા અમે રકાવી ક્યાં મૂકી લીધી જ નથી તમારી વાહ મારો મગજ બંધ થઈ ગયો સાહેબ હાલો ને તમે બધા આવી જાઓ રોંઢાની મસ્ત મસાલાવાળી ચા પીવા ચા પાણી પી લઈએ પછી મળીએ ને પછી બાકીના જે કામ રહી ગયા એ કરી લઈએ ને પછી મળીએ સાહેબની વાતો તો બારોબાર બેસવાનો ટાઈમ જ નહીં રહે વાસણ ગોઠવા કપડાં હંકેલી તો હમણાં ધારા ઉઠશે તો એને કંઈ નાસ્તો પાણી કરાવીશ હું થોડુંક કટક બટક કરી તો ખાલી ચા તો તમારે હારે પીવાનું મન થયું હતું એટલે ચા બનાવ્યો ને કાલ બનાવ્યો તો મેં કીધું આજે આપણે બે હારે ચા પીએ હમણાં ઘણા દિવસથી રોંઢાને ચા હારે નથી પીતી સાહેબ એટલે હું લઈ લઈ વાંધો નહીં રકે બી બગાડો એવું થાય એ ક્યાંથી કે એને પૈસા દેવાય મારા પૈસા નથી લેવા સારું હાલો
તો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. ચા પી લઈએ પછી મળીએ. રાધેશ્યામ ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા ને હજી અમારે કંઈ રાતની રસોઈનું ઠેકાણું નથી. ચાલો હવે જોઈએ કે રાતની રસોઈમાં હું બનાવે, કેમ કે મારા ધારાને બેને જમવાનું છે. અમારા ધારાબેનને જો રોવું આવે છે, ઠણકલા થાય છે, અને સાહેબ અહીંયા મૂંઝાઈને બેઠા છે, કેમ કે એને કંઈ ખાવું નથી એની ઉપાધિ છે, ને અમારે ખાવું છે એની ઉપાધિ છે. મારે તો એકટાણું છે પણ એ જ ને, તમને એનું ટેન્શન છે ને અમારે ખાવું એનું ટેન્શન છે. એટલે હવે જોઈએ. હાલો 8:30 વાગ્યા તો મળ્યા થોડીક વાર રહીને. ચાલો ધારા ને એન પપ્પા બે જાય ઘૂમવા. 8:45 વાગે ધારાને ઘૂમવા જવું. કેટલેક લગી ઘૂમવા જાઓ ધારાબેન? નાસ્તામાં શું લેવાનું છે? એવું કઈ નહીં આવે બેન, એવી આયસા ન રાખતી, ખોટી વેમમાં રહી તું. ખજૂર લેવા જવાનો છે, ખજૂર. હા પણ જાતો ખરી. આ જા. હા રાઈતે બેન ગાડી અંદર લઈ લીધી, હાલીને જવાનું છે. આપણી દુકાન લગી જ જવાનું છે, જાજુ નથી છૂટું. હા પણ જાતો ખરી. હાલો તો મળ્યા. હે એલા વાતુમાં તમે ઠેલી લઈને નહોતા ગયા બાપ દીકરી બે કે આવી રીતના લઈ આવ્યા? મને શું ખબર હે કે હું લઈ આવ્યા? બોનવીટા એટલે એ સારું કામ કર્યું. મેં કીધું તું ને કે ધર્મનો ધક્કો થાય, કઈ નહીં મળે બેન. ઘૂમી ઘૂમીને વેવાય કે કેટલે ઘૂમમાં ગયા તા બેન? સોમનાથ લગી ગયા હતા. ઓય એ 4 ચોક કહેવાય. 4 ચોક તો હજી બેન બહુ આઘું છે, એટલી વારમાં તો આવો નહીં તમે. તો સારું હાલો, અમારા ધારાબેન ઘૂમવા ગયા હતા તો ખજૂર ને બોનવીટા લઈ આવ્યા છે. તો હવે અમે અમારી પેટ પૂજાની તૈયારી કરીએ. આ તો સાહેબને ફરાળમાં ખાવાનો છે ખજૂર, એટલે મગાવ્યો હતો. ને અમે શિયાળામાં ખજૂર હારો હે, અને ધારાબેને હમણાં વારી કંઈક ખજૂર ખાય છે, તો હોય તો ખાવા થાય કા સાહેબ? તો સારું હાલો, જાજી વાતું નથી કરવી આપણે. આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ, જય શ્રી રામ. જય ભોલેનાથ, જય શ્રી રામ. લે આરામથી બેહી ગયા. આ ટેટી પડી ખાવાની છે, નકરું ખજૂર નહીં. ફ્રૂટ જેટલું મારે ખાવાનું છે ને એટલું તમારે ખાવાનું છે. એમ ન હાલે ને. હે તને મૂકવાનું કીધું તું? ન હાલે હોય. જોગમાં ચાલુ જ છે વિડીયો, ભલે મેં એન્ડ કરી નાખ્યો હોય, ખબર પડે ને. હાલો જય માતાજી. જય માતાજી.